મિત્રો નમસ્કાર, જાડેસ ટી ઉંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જ્યોતિષ આચાર્ય પ્રશાંત ત્રિવેદી. વાત કરીશું આજના દિવસે 6/7/2020 અને આજના દિવસે સોમવારના દિવસે આપની ખાસ રજૂઆતની અંદર મિત્રો આપની આજ વિશે મિત્રો વાત કરીએ રાશિ ભવિષ્યની. પ્રથમ રાશિ કહેતા આજના દિવસે મેષ રાશિની, તો મેષ રાશિના જાતકો અટકેલા પૈસા ચોક્કસ આજના દિવસે પ્રાપ્ત થવા જોઈએ, પરંતુ ઝડપી ખર્ચ પણ આજના દિવસે ચોક્કસ થવાની શક્યતાઓ રહેલી છે. નવી યોજનાઓ સફળતા પ્રાપ્ત કરાવશે. અટકેલા કાર્યો તમને આજના દિવસે તમારું ધ્યાન ન રહેતા ચોક્કસ તમને તે કાર્યની અંદર ઘણું દુઃખ થશે, તમને સફળતા પણ પ્રાપ્ત થશે. મિત્રો વાત કરીએ બીજી રાશિ કહેતા વૃષભ રાશિની, કેટલાક લોકોના સંબંધો મજબૂત બનશે, જે તેમના મનમાં આશાની કિરણ પેદા કરી શકે છે. નસીબની મજબૂત આ બાજુ કોઈ પણ મોટા નુકસાનની શક્યતાને રોકી શકે છે. મિત્રો વાત કરીએ ત્રીજી રાશિ કહેતા મિથુન રાશિની, બિઝનેસમાં પ્રગતિ થશે, પરંતુ નિકટતાના કારણે અચાનક વિશ્વાસ ગુમાવો પણ પડે. પરિણામો આજના દિવસે ચોક્કસ રીતે સારા આવી શકે. કૌટુંબિક સુખ માટે આજનો દિવસ સારો છે. વાત કરીએ કર્ક રાશિની, મહત્વપૂર્ણ કાર્યો પર ચોક્કસ ધ્યાન આપો. જો તમારે તમારા કામથી વધારે કંઈ બીજું ના હોઈ શકે તો વધારે કામ કરવાની જરૂર છે. આવક કરતાં ખર્ચ વધુ રહેશે, માટે કામ કરો. આજે વાત કરીશું સિંહ રાશિની, તમને ગૌરવનો લાભ મળી શકે છે, પરંતુ કેટલાકને એકલતાની લાગણી પણ થશે. સ્વાસ્થ્ય માટે વિશેષ ધ્યાન રાખજો. મિત્ર કે સંબંધીના આગમનથી ખુશીનું વાતાવરણ થઈ શકે છે. વાત કરીશું કન્યા રાશિની, આજીવિકા અને રોજગારીની શોધમાં ભટકતા રહેશો. યુવાનોને સારી તકો મળશે. નોકરીવાળા વ્યક્તિઓને આજના દિવસે બોનસ મળશે. મિત્રો વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જગતે તમારી ઈચ્છા વિરુદ્ધ કંઈ ના કરો, અથવા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મકાનો વાહનો વગેરે પાછળ પૈસા ખર્ચ થશે. એવા લોકો કે જેની આશામાં મિત્ર અને સંબંધીથી કોઈને ફાયદો થાય છે, ચોક્કસ તેના ઉપર આગળ ફોકસ કરો. વાત કરીશું વૃશ્ચિક રાશિની, માનસિક વેદના થશે. લોકો ટેલિકોમ કંપનીમાં છે, તેમના સ્થળાંતરની થવાની શક્યતાઓ છે. પરિવારમાં આજના દિવસે ચોક્કસ કામ થઈ શકે છે. કર્મચારીઓમાં બઢતી મળશે. વાત કરીશું ધનરાશિની, નકારાત્મક સ્વભાવના કારણે બાળકોમાં ઝઘડો થઈ શકે છે. માતૃભાષાને શારીરિક પીડા થઈ શકે છે. જેઓ લોન વ્યાજ વગેરેનું કામ કરે છે તેઓએ પણ સાવધાની રાખવાની જરૂર છે. વાત કરીશું મકર રાશિની, આર્થિક મામલામાં પ્રગતિ થશે. પરિવારમાં આજના દિવસે સુખ મળશે. જૂની કામગીરી અધિકારીની મદદથી ચોક્કસ કાર્ય પૂર્ણ થઈ શકે છે. વાત કરીશું કુંભ રાશિની, આવક અને ખર્ચ વચ્ચેનું સંતુલન આજના દિવસે બગડી શકે છે. કોઈ બીજાની મદદ કરવા જાઓ તો ચોક્કસ રીતે તમે કાળજી લેશો. આ રાશિના લોકોએ કામ અને ધંધામાં વધારો કરવાની જરૂર છે. વાત કરીશું મીન રાશિ, તમારે એક અથવા બીજી માનસિક તણાવના સામનો કરવો પડશે. કેટલાક લોકોને સરકારી બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો મેષ રાશિથી મીન રાશિના પ્રત્યેક જાતકો વિશે મેં રાશિ ભવિષ્યની પ્રત્યેક રાશિની સલાહ અને સૂચના આપેલું છે. મિત્રો ઝેડએસ ટીવીની આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરરોજ નિહાળો આપના પરિવાર સાથે આપની આજ વિશે રાશિ ભવિષ્યની અંદર. આ ચેનલ ઉપર વધુમાં વધુ રાશિ ભવિષ્ય જોવાની તમે અહીંયા તુલના રાખો અને આચાર્ય પ્રશાંત ત્રિવેદી દ્વારા નિહાળો આપની આજ વિશે. અસ્તુ શ્રી જય ગણેશ.